હેલો ફ્રેન્ડ્સ, આજે તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ નેશવે પર, જ્યાં તમને જોવા મળશે પ્રોડક્ટ રિવ્યૂઝ, અનબોક્સિંગ, ગેમિંગ રિવ્યૂઝ અને ટેકનોલોજી રિલેટેડ બીજા પણ ઘણા બધા વિડીયોઝ. આજે અમે તમારા માટે લાવીએ છીએ એકદમ યુનિક જે પ્રોડક્ટ છે એનું આજે અનબોક્સિંગ અને ફર્સ્ટ લુક રિવ્યૂ છે. પ્રોડક્ટ જે છે આ લેઝર પ્રોજેક્શન કીબોર્ડ છે. તમે મૂવીઝમાં અને આ બીજા પણ હોલિવૂડ મૂવીઝમાં અને બધે આ ટાઈપના પ્રોડક્ટ તમે જોયા હશે, પણ આ એકદમ રિયાલિટીમાં બહુ જ યુનિક અને એકદમ સ્પેશિયલ પ્રોડક્ટ છે. આપણે અનબોક્સિંગ કરીએ ત્યારે તમને બતાવીએ. સાઈડમાં તમને બોક્સ પર જોવા મળશે સ્માર્ટફોન કમ્પેટેબલ છે, જે કમ્પેટેબિલિટી છે તે ટેબ્લેટ પીસી, ડેસ્કટોપ પીસી, વિડીયો ગેમ કન્સોલ, જેમાં પણ બ્લૂટૂથ હશે તેના સાથે કમ્પેટેબલ છે. એન્ડ્રોઈડ સપોર્ટ છે, iOS, વિન્ડોઝ, બ્લેકબેરી સપોર્ટ છે. પાછળ તમને જોવા મળશે એના ફીચર્સ છે. પ્રોડક્ટ બોક્સમાં અંદર ડિવાઇસ મળશે, USB કેબલ મળશે ચાર્જિંગ માટે અને મેન્યુઅલ મળશે. બીજી પણ ઇન્ફોર્મેશન તો મને આપેલી છે આ બોક્સ પર, તો જોઈ શકો છો. તો આપણે અનબોક્સિંગ કરીએ બોક્સને. જે પ્રોડક્ટ છે બહુ જ કોમ્પેક્ટ છે સાઇઝમાં. બોક્સમાં તમને જોવા મળે છે USB મેન્યુઅલ, જે યુઝર મેન્યુઅલ છે, USB કેબલ, બસ આટલું જ છે બોક્સમાં. તો આપણે પ્રોડક્ટને ઓન કરી લઈએ. તમે જોઈ શકો છો આ લેઝર લાઇટથી આ લેઝર લાઇટ છે આ જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. આને અમે બ્લૂટૂથ ડિવાઇસ સાથે પેર કરી લઈએ સૌથી પહેલાં. ફ્રેન્ડ્સ, અમે આને અમારા જે ફોન છે એના સાથે અમે કનેક્ટ કરી લીધું છે આ ડિવાઇસને. તમે જોઈ શકો છો. એકદમ પરફેક્ટ ટાઈપ કરે છે ફ્રેન્ડ્સ આ જે ડિવાઇસ છે. ઇન્ટિગ્રલ સેમ થઈ જાય છે. બીજા પણ જે નોર્મલ કીબોર્ડ્સમાં હોય છે તેવા બહુ બધા આમાં ફીચર્સ છે. તમે જોઈ શકો છો. ડિલીટ, બેક, તમે જોઈ શકો છો. બહુ જ શાનદાર રીતે ટાઈપ કરે છે. સ્પેસ બાર પણ બધું પરફેક્ટલી વર્કિંગ છે. આ પ્રોડક્ટ અગર તમને પરચેસ કરવું હોય તો અમે લોકો ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મૂકશું. તમને પરચેસ કરવું હોય તો કરી શકો છો દોસ્તો. આ બહુ જ યુનિક અને એકદમ અલગ જ પ્રોડક્ટ છે, જે તમે આમ નોર્મલ લાઈફમાં ક્યારેય પણ તમે જોયું નહીં એવું. તો આજના વિડીયોમાં દોસ્તો આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં આપણે જરૂર મળશું. ગુડ બાય, જય માતાજી.